બ્રેક બાદ આગળ વાત કરીએ તો ધાનંદા તાલુકાના ચુલી ગામે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પરપ્રાપ્તિએ ગુમ થયેલ સગીરનો પરિવારજનો સાથે મિલાપ. કહેવત છે કે ઝાલાવાડમાં ભૂલોપટ ભગવાન. આ કહેવત માત્ર કહેવા પૂરતી જ નહીં, પરંતુ ખરેખર આ હરણફાડ યુગમાં હજુ પણ ઝાલાવાડમાં માનવતા જીવંત હોવાનો લીધે કહેવાય છે, જેના ઉત્તમ અને માનવતાના પ્રેરણાદાયી ઉદાહરણ તરીકે ધાંગધ્રા તાલુકાના ચુલી ગામે ઘટના ઘટી છે. ઘટનાની સંપૂર્ણ વિગત જોવા જઈએ તો ગત 9 જુલાઈના રોજ મોડી રાતે ધાંગધ્રા તાલુકાના ચુલી ગામે આવેલા રેલવે સ્ટેશન પાસે અંદાજે 15 વર્ષના સગીર પર અહીંના સ્ટેશન માસ્તર અમરજીત પાસવાનની નજર પડતા તેઓ દ્વારા આ સગીરને તુરંત પોતાના રેલવે સ્ટેશનમાં લઈ જઈ પૂછપરછ કરાઈ, પરંતુ આ સગીર પરપ્રાંતીય હોવાથી કંઈ બોલી શકે તેવી પરિસ્થિતિમાં ન હોવાથી સ્ટેશન માસ્તર દ્વારા ચુલી ગામના સામાજિક કાર્યકર પપ્પુભાઈ ઠાકોર તથા રમેશભાઈ રાઠોડને જાણ કરી સ્ટેશને બોલાવ્યા હતા. આ બંને સામાજિક કાર્યકરો તથા અતિથિ દેવો ભવના સૂત્રને સાર્થક કરતા સૌ પ્રથમ સગીરને સારું ભોજન આપ્યા બાદ પૂછપરછ કરતા સગીરે પોતાનું નામ સુમિત કુમાર, ઉંમર 15 વર્ષ તથા ઉત્તર પ્રદેશના બીજનોર તાલુકા હોવાનું જણાવ્યું હતું, જેથી સ્ટેશન માસ્તર દ્વારા તુરંત સોશિયલ મીડિયાનો સદુપયોગ કરતા ઉત્તર પ્રદેશના બીજનોર તાલુકાના પોલીસ સ્ટેશનનો નંબર ગૂગલ પરથી શોધી પોલીસ અધિકારી સાથે વાતચીત કરી હતી, જેમાં વોટ્સઅપ દ્વારા પોલીસ અધિકારીને સગીરનો ફોટો મોકલી સગીરના કહેવા પ્રમાણે તેના માતા પિતાનો સંકલ્પ કરાયો હતો. જ્યારે આ તરફ સગીરના પરિવારજનો પણ પોતાના સંતાનની ભાર મરવાની વાતથી તુરંત ધાંગધ્રા માટે રવાના થયા હતા. 2 દિવસની લાંબી મુસાફરી બાદ સગીરના પિતા હરકેશસિંહ તથા બનેલી ગુલાબસિંહ ધાંગધ્રા તાલુકાના ચુલી ખાતે પહોંચી સગીરના પરિવાર સદસ્ય સુમિતને જોઈને ભેટી પડ્યા હતા. કોઈ ઓળખાણ વગર પ્રાંતીય કિશોરને 2 દિવસ સુધી સાચવી મહેમાન નવાજી કરતા સામાજિક કાર્યકર્તાઓનો આભાર કિશોરના પરિવારજનોએ વ્યક્ત કર્યો હતો અને ગુજરાતના રાજ્યમાં ખાસ કરીને ઝાલાવાડની માનવતાના ભરપેટ વખાણ કર્યા હતા. જ્યારે ચુલી રેલવે સ્ટેશન સ્ટાફ અને સ્થાનિક લોકો દ્વારા પણ સગીરને ખૂબ જ સારી રીતે સાચવી પોતાના હાથે સગીરના પિતાને સોંપી માનવતાનું પ્રેરણાદાયી ઉમદા કાર્ય પૂર્ણ કર્યું હતું. ધર્મેશ રબારી, ZSTV, ધાંગધ્રા. गुलाब सिंह, जिला बिजनौर, स्टेट उत्तर प्रदेश. और ये हमारा ये लड़का जो हमारा रिश्ते में साला लगता है, ये अनजाने में मतलब घर से निकल पड़ा था. ऐसे ही मेंटली थोड़ा केस से, थोड़ा माइंड से थोड़ा यहाँ पे भटकते भटकते ये गुजरात के जंगल स्टेट इधर सुरेंद्र नगर डिस्ट्रिक्ट और विलेज और ये चोली यहाँ पर भटकते भटकते ये आ गया है. रेलवे ट्रैक पर और ये हमारे जो क्या नाम पप्पू भाई जो रेलवे पप्पू भाई समाज से भी और ये ठाकुर जी इनको कहते हैं, ये इनको लड़का मिला सर. और इन्होंने इसको कपड़ा दिया, खाना दिया और मतलब अच्छे से इसके साथ बिहेव किया. मतलब उसको कोई भी अनकम्फर्टेबल महसूस नहीं होने दिया, पूरा उसको सेवा दिया, मतलब अच्छे से किया. और इनका हम तहे दिल से शुक्रिया करेंगे. और हम इसको लेने के लिए आए हैं, लड़के के पापा हैं और मैं स्वयं लड़के का इनके जीजा का भाई छोटा है गुलाब सिंह सर. हम इसको लेने के लिए आए हैं और यहाँ के लोगों को हमें यहाँ के लोगों को हमसे हमें मिलकर इनसे बहुत खुशी हुई. इन्होंने इसके साथ ऐसे किया, मतलब अच्छे से व्यवहार, इसका ध्यान रखा, मतलब अपने अपन का एहसास दिलाया. मतलब यहाँ के लोगों से हमें बहुत